સાબરકાંઠા જિલ્લો અરવલ્લીની ગીરી કદરાઓથી ઘેરાયેલો છે અને જંગલ વિસ્તાર અને જંગલી જાનવરો જોવા મળતા હોય છે, ત્યારે ડુંગર પાસે ખેડૂતો રાત્રે ખેતી કરવા પણ નથી જઈ રહ્યા. કારણ શું છે જોઈએ આ અહેવાલમાં. હિંમતનગર તાલુકાનું ગાંધીપુરા કંપા ગામ કે જ્યાં ચાર પગવાળા જંગલી જાનવરનો ભય ખેડૂતોને સતાવે છે, જેને લઈને ગામના ખેડૂતોને રાત્રિના ઉજાગરા કરવા પડે છે. ઠંડીમાં રક્ષણ મેળવવા તાપણા પણ કરવા પડે છે. આગળ જોયું તે પ્રમાણે અન્ય તાલુકાના ખેડૂતો અને રહીશો ઉજાગરા કરે છે તે પ્રમાણે આ ગામના ખેડૂતો રાત્રે ખેતર તરફ જઈ પણ નહીં શકતા. તેનું કારણ છે દીપડો અને જંગલી ભૂંડ. જી હા, આ વિસ્તારમાં ચાર પગવાળા પ્રાણીઓનો ત્રાસ એટલો વધી ગયો છે કે ખેડૂતો ખેતી કરવા પણ જઈ શકતા નથી. આ વિસ્તારમાં રાતની વીજળી છે, પરંતુ ત્યારથી દીપડો દેખાય છે. ખેડૂતો સહિત મજૂરોની ઊંઘ ઉડી ગઈ છે અને ખેતરકામ માટે પણ જઈ શકતા નથી. ગાંધીપુરા કંપાના ખેડૂતોએ દીપડાનો ભય લઈને ખેતરમાં જઈ શકતા નથી, તો સામે એક જ માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા અહીં પાંજરું મૂકવામાં આવે, તો આ ઉપરાંત અહીં ડુંગરની આજુબાજુ તાળની મોટી વાળ કરવામાં આવે. નોંધનીય છે કે બંધ દિવસ પહેલા આ જ ખેતરમાં દીપડાએ કૂતરાના 6 જેટલા બચ્ચાનું મારણ કર્યું હતું અને ખેતર મજૂરી કામ કરતા ખેડૂતો પાણી વાળવા જતા પણ ડરે છે અને રાત્રે કામ પણ નથી કરી શકતા અને રાત્રે એક ઓરડીમાં છુપાઈને બેસી રહ્યો છે. ઉમંગ રાવલ, ZS TV, સાબરકાંઠા. કહેવાનું માંગણી એવી છે કે અમારે આ ગાંધીપુરા કંપામાં છેવાડાના ગામમાં આ ખેતર આવેલા છે, એટલે ડુંગરાળ વિસ્તાર છે, ચારે બાજુ ડુંગર છે, તમે જોઈ શકો છો, ને ચારે બાજુ ડુંગરની વચ્ચે આ 63 વીઘાનો બ્લોક છે. એટલે અમારી માંગણી એવી છે કે જંગલી જાનવર, એમાં હમણાં નવો દીપડો એડ થયો છે, એટલે દીપડાએ હમણાં 2 દિવસ પહેલાં જ કુરકુલિયાને મારીને ખાઈ ગયો હતો. એટલે આ બધા ભાઈઓ જોયું હતું અમારા ભાગ્ય હોય બધા, એટલે પાણીવાળા મોકલ્યા હતા, એટલે રાત્રિનો લાઇટ હતો, એટલે શું કરે આવું જ પડે. એટલે આ બધાએ જોયું હતું, એટલે બીન ના ગયા હતા, મોટરો ચાલુ મૂકીને ભાગ્યા હતા. એટલે આવી તકલીફો પડે છે અમને, એટલે એટલા માટે અમે સરકાર પાસે માગણી કરીએ કે ફોરેસ્ટમાં અમે વાત કરી હતી પણ હજુ પાંજરું મૂક્યું નથી. પાંજરું સરકારને કહીએ કે મૂકી આપે, ને ખેતરના ફરતે એમ કે જો વાડ અમે અમારી શક્તિ પ્રમાણે કરી છે, પણ જો મોટી વાડ થતી હોય તો અમારું એમ કે રક્ષણ રહે. ટેડ ફેશન, હોલસેલ ભાવે રિટેલ વેચાણ, બ્રાન્ડેડ તથા પ્રીમિયમ ક્વોલિટીના લેડીઝ વેર, જેન્ટ્સ વેર, કિડ્સ વેર, ફૂટવેર, ફેન્સી એસેસરીઝ, જ્વેલરી એન્ડ કોસ્મેટિક. સ્થળ ટેડ ફેશન, ઉમિયા ગિફ્ટની બાજુમાં, સિટી સેન્ટર, પ્રાંતિજ. મોબાઈલ નંબર 9482-43-10-4, વોટ્સએપ નંબર 800-9-16-525. પ્રાંતિજ ખાતે પહેલું અદ્યતન તમામ સુવિધાઓ યુક્ત રાજ ડેવલપર્સ નિર્મિત કોમર્શિયલ શોપિંગ સેન્ટર એટલે કે પ્રાંતિજ પ્રાઇમ. દરેક ગ્રાહક વેપારીઓને પરવડે તેવી નજીવી કિંમત, 6.5 લાખ કિંમત થી લઈને આપની જરૂરિયાત પ્રમાણે 200 થી વધારે દુકાનો તથા ઓફિસો. પ્રાંતિજ નેશનલ હાઈવે નંબર 8 એક એવી જગ્યા કે જ્યાં જીવન જરૂરિયાતની દરેક ચીજ વસ્તુઓ માટેની ખરીદી માટે મોકાની જગ્યા, અદ્યતન સુવિધાઓ યુક્ત હોસ્પિટલ, હોટલ, નાસ્તા હાઉસ, પ્રોવિઝન સ્ટોર, ડેરી પાર્લર સહિતના તમામ ધંધાઓને અનુરૂપ મોકાની જગ્યા. એકવાર પ્રાંતિજ પ્રાઇમ કોમર્શિયલ શોપિંગ સેન્ટરની અવશ્ય મુલાકાત લો. પહેલું રેરા એપ્રુવેદ શોપિંગ બધી જ સુવિધાઓથી સજ્જ. બુકિંગ ઓપન, આકર્ષક એલિવેશન, બેઝમેન્ટ પાર્કિંગ, એક મેડિકલ સ્ટ્રેચર લિફ્ટ, 2 રેગ્યુલર લિફ્ટ, દરેક યુનિટમાં વોશરૂમ, ડિસેમ્બર સુધીમાં પજેશન, ફાયર સેફ્ટીથી સજ્જ. લોકેશન પ્રાંતિજ પ્રાઇમ, જનતા પેટ્રોલ પંપની બાજુમાં, પોલીસ સ્ટેશનની સામે, સાપર રોડ, નેશનલ હાઈવે નંબર 8, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
મોબાઈલ નંબર 85 11 72 44 03 99 99 90 161 મોબાઈલ નંબર 8511 7244 03 99 99 90 1